સિંગ પાવ લસણ ચટણી. તો આજે આપણે અન્નદાનમ સ્ટોરીઝ કિચનમાં જામનગરના ફેમસ જોટા બનાવવાના છીએ અને જરૂરિયાતમંદો અને બાળકો સુધી પહોંચાડવાના છીએ. વેલકમ ટુ અન્નદાનમ સ્ટોરી. તો આજે આપણે જામનગરના ફેમસ જોટા પાવ બનાવવાના છીએ. એમાં સિમ્પલ બે જ ઇન્ગ્રેડિયન્ટ હોય છે. એક છે એની સ્પેશિયલ ચટણી લાલ અને બીજું છે મસાલા સિંગ. તો આપણે મસાલા સિંગ બનાવવા માટે સૌપ્રથમ સિંગને શેકી લઈશું. સિંગ, સૂકું લસણ, ખારી સિંગ, મીઠું, લાલ મરચું પાવડર, લીંબુ, પાણી, તેલ. તેલ, હિંગ, લાલ મરચું, સિંગ, આમચૂર પાવડર, દળેલી ખાંડ, મીઠું, કહેવાનું ને હમણાં આવ્યું.
આ રીતે અન્નદાનમ સ્ટોરી કિચનમાં જામનગરની ફેમસ જોટા પાવ રેસીપી બનાવી અને આ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર બાળકો અને શ્રમજીવીઓને પ્રેમથી જમાડે. જો તમને અમારું કામ ગમ્યું હોય અને અમને સપોર્ટ કરવા માંગતા હો તો અમારી બંને ચેનલ અન્નદાનમ સ્ટોરી બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહો. અને અમારો આ વિડીયો શ્રીમૂર્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મેનેજ કરવામાં આવ્યો છે.